નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત જેવા ભાવતાલ પર। નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે અમારી ચેનલ પર। જે ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી જો, લાલ કલરનું બટન છે। જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે અમારી ચેનલ પર 6:30 સુધી વરસાદની આગાહી। કચ્છ, પાટણ, મોરબી, જામનગર, વડોદરા વગેરે જિલ્લાઓમાં વરસાદની આગાહી। હજુ 4 દિવસ યથાવત રહેશે વરસાદની આગાહી। ગાજવીજ સાથે પડી શકે છે કમોસમી વરસાદ। દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ આગાહી, જે પગલે અંબાલાલ કરી હતી આગાહી। જૂનાગઢ, રાજકોટ અને અમરેલી પણ પડી શકે। સુરત, વલસાડ, નવસારી અને ડાંગ આગાહી। બનાસકાંઠા અને સાબરકાંઠામાં માવઠા પડી શકે છે। વાવાઝોડા લઈને ખૂબ જ મોટા સમાચાર। દેશ પર વાવાઝોડાનો ખતરો। ચક્રવાત લઈને અંબાલાલ પટેલે અનુમાન કર્યું હતું। કાલથી બંગાળની ખાડીમાં ચક્રવાત સક્રિય થશે। મે માસમાં ભીષણ ચક્રવાત તોફાનની આશંકા। મે માસમાં ચક્રવાતથી તોફાન પણ અનુમાન છે। બંગાળના સમુદ્રમાં હલચલ જોવા મળશે, જે અંબાલાલે વ્યક્ત કરી હતી। 9-10 મેથી વાવાઝોડું તીવ્રતા અનુમાન। ગુજરાતમાં ફરી માવઠાનું અંબાલાલ પટેલની આગાહી કરી છે। 22, 23 અને 24 અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે। ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળશે અસર। સંભવિત વાવાઝોડા પર અમારી નજર હવામાન વિભાગની। જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાલ કલરના બટનને તેને સબસ્ક્રાઇબ કરી લો। આવી જ રીતે જોવા મળશે અમારી ચેનલ પર હવામાન આગાહી। આવી જ રીતે ફરી મળીએ, જોતા રહો ખેડૂત જેવા ભાવતાલ।